जय श्री कृष्ण। हरि ओम श्री कृष्णं वंदे जगद्गुरु। गीता ज्ञान गंगा में पधारेला सर्व भक्तजनों ने मारा जय श्री कृष्ण, जय माताजी, राधे राधे। मित्रों, आज श्रीमद् भगवद गीता श्री कृष्ण अर्जुन संवाद नामे गीता ग्रंथनो 8मो अध्याय अक्षर ब्रह्मयोग श्लोक नंबर 22। पुरुषः परम पार्थ भक्त्या लभ्यस्तनन्या यस्मात् स्थानि भूतानि येन सर्वमिदं तत्। हे पार्थ, जे परमात्मा में सर्व प्राणियों रहेला छे अने जे सच्चिदानंद घन परमात्मा थी आ संपूर्ण जगत परिपूर्ण से ए सनातन अव्यक्त परम पुरुष तो अनन्य भक्ति थी ज प्राप्त करी शकाय छे। मित्रों, श्लोकना अर्थ ने विस्तार थी जोईए के यस्मांत स्थानि भूतानि येन सर्वमिदं तत्। तो 7मा अध्यायना 12मा श्लोक में भगवान ने निषेध रूप थी कह્યું કે सात्विक, राजस અને तामस भावो माराथी થાય છે, પરંતુ હું તેઓમાં નથી અને તેઓ મારામાં નથી। તો અહીં ભગવાન વિધિ રૂપથી કહે છે કે પરમાત્માની અંતર્ગત એટલે કે પરમાત્માની અંદર જ સગળા પ્રાણીઓ છે અને પરમાત્મા જ સગળા સંસારમાં પરિપૂર્ણ છે। તો આને જ ભગવાનને 9મા અધ્યાયના 5મા, 4થા અને 6થા શ્લોકમાં વિધિ અને નિષેધ બંને રૂપથી કહ્યું। તો તાત્પર્ય એ થયું કે મારા સિવાય કોઈને પણ સ્વતંત્ર સત્તા નથી, બધા જ મારાથી જ ઉત્પન્ન થાય છે, મારામાં જ સ્થિત રહે છે અને મારામાં જ લીન થાય છે। આથી એક આશય નીકળે કે સર્વ કંઈ હું જ થયો, મારા સિવાય કશું જ નથી। તો અહીં પરમાત્મા સર્વોપરી હોવા છતાં પણ બધામાં વ્યાપ્ત છે, એટલે કે એ પરમાત્મા સર્વ જગ્યાએ છે, સર્વ સમયમાં છે, સઘળી વસ્તુઓમાં છે, સઘળી ક્રિયાઓમાં છે અને સઘળા પ્રાણીઓમાં છે। જેવી રીતે સોનામાંથી બનાવેલા ઘરેણાં પહેલાં પણ સોનું હતા, ઘરેણું બનવા છતાં પણ સોનું જ રહ્યું છે અને ઘરેણું નષ્ટ થતાં પણ સોનું જ રહેશે। જેમ ખોડની બનાવેલી પૂતળી કે માટીની બનાવેલી વસ્તુ તો પહેલાં પણ માટી હતી, આકાર બન્યા પછી પણ માટી છે અને નષ્ટ થતાં પણ માટી જ રહેવાની અથવા ખોડ રહેવાની। તો જેમ સોનામાંથી બનેલા ઘરેણાના નામ, રૂપ, આકૃતિ, તેનો ઉપયોગ, તેનો તોલ, તેનું મૂલ્ય એટલે કે કિંમત વગેરે ઉપર દ્રષ્ટિ રહેવાથી સોના ઉપર એટલે કે મૂળ વસ્તુ પર દ્રષ્ટિ જતી નથી। તેવી જ રીતે સંસારની પહેલાં પણ પરમાત્મા હતા, સંસાર રૂપે પણ પરમાત્મા છે અને આ સંસારનો અંત થઈ જવા છતાં પણ, સૃષ્ટિનો પ્રલય થઈ જવા છતાં પણ, જગતનો પ્રલય થઈ જવા છતાં પણ પરમાત્મા જ શેષ રહેશે। પરંતુ સંસારને પંચભૌતિક ઊંચ નીચ, નાનો મોટો, અનુકૂળ પ્રતિકૂળ વગેરે માની લેવાથી પરમાત્મા તરફ આપણી દ્રષ્ટિ જતી નથી। પુરુષ સ પરઃ પાર્થ ભક્ત્યા લભ્યસ્તનન્યા। તો પૂર્વ શ્લોકમાં જેને અવ્યક્ત, અક્ષર, પરમગતિ વગેરે નામોથી કહેવામાં આવ્યા તેને જ અહીં પુરુષ સ પર કહેવામાં આવ્યું છે। આવો તે પરમ પુરુષ પરમાત્મા અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત થાય છે। તો મિત્રો, પરમાત્મા સિવાય પ્રકૃતિનું સઘળું કાર્ય અન્ય કહેવામાં આવે છે, અનન્ય કહેવામાં નથી આવ્યું। તો અન્ય એટલે કે બીજું, જે તે અન્યની સ્વતંત્ર સત્તા માની તેનો આદર કરે છે, તેને મહત્વ આપે છે, તેને અનન્ય ભક્તિ નથી કહેવાતી। અન્ય એટલે ખંડ ખંડની ભક્તિ અને અનન્ય એટલે એકની ભક્તિ। તેનાથી પરમાત્માની પ્રાપ્તિમાં
વિલંબ થાય છે, રસ્તો લોબો થઈ જાય છે. જો તે પરમાત્મા સિવાય કોઈની પણ સત્તા અને મહાનતા ન માને અને કેવળ ભગવાનના જ સંબંધથી ભગવાનની જ પ્રસન્નતા માટે કોઈ પણ પ્રત્યેક ક્રિયા કરે તો તે તેની અનન્ય ભક્તિ કહેવાય છે. અને આ જ અનન્ય ભક્તિથી પરમ પુરુષ પરમાત્મા સહજતાથી પ્રાપ્ત થઈ જાય છે. તો મિત્રો, પરમાત્મા સિવાય કોઈ પણ વસ્તુની સત્તા અને મહાનતા ન માને એ વાત પણ પ્રકૃતિ અને પ્રકૃતિના કાર્ય એટલે કે સંસારને સત્તા આપીને જ કહેવામાં આવે છે. સમજાવવા માટે દૃષ્ટાંત પ્રકૃતિનું જ લેવું પડે છે, કારણ કે મનુષ્યના હૃદયમાં એક પરમાત્મા છે અને એક સંસાર છે. આ વાત દઢ થઈ ગયેલી છે. વાસ્તવમાં તો સર્વ સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના વગેરે દરેક રૂપોમાં એક પરમાત્મા જ તત્વ છે. જેવી રીતે બરફ, કરા, વાદળ, ટીમ્પા, ધુમ્મસ, ઝાકળ, જાગ, ફીણ, બુદબુદા, મોજા, નદી, તળાવ, સમુદ્ર આદિ બધું જ એક જળ રૂપ છે. અને એ જ પ્રમાણે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ રૂપે પણ જે કંઈ સંસાર આપણને નરી ઓખે દેખાય છે, દ્રશ્ય રૂપે દેખાય છે, તે કેવળ બધું એક અદ્રશ્ય પરમાત્માના અધિષ્ઠાન સ્વરૂપ કેવળ પરમાત્મા તત્વ જ સૌમાં ઓતપ્રોત છે અને એના કારણથી જ દેખાય છે. તો ભક્તની માન્યતામાં એક પરમાત્મા સિવાય અન્ય કશું જ રહેતું નથી. એટલા માટે ખાવું, પીવું, ઉઠવું, બેસવું, સૂવું, જાગવું બધી જ ક્રિયાઓ કેવળ એ પરમાત્માની પૂજા રૂપમાં થાય છે. ગીતા અધ્યાય 18 શ્લોક 47. તો અહીં એક વિશેષ વાત આવે કે આપ અંતઃકાળમાં કેવી રીતે જાણવામાં આવો છો. અધ્યાય 8માના બીજા શ્લોકમાં આપણે જોયું, જે અર્જુનને પ્રશ્ન બહુ ભાવપૂર્ણ માલુમ પડે છે, કારણ કે ભગવાનને સામે જોતો હોવા છતાં પણ અર્જુન ભગવાનની વિલક્ષણતા જાણવાની ઉત્કંઠતા પેદા થઈ. તેના ઉત્તરમાં ભગવાને અંતકાળે પોતાના ચિંતનની અને સામાન્ય નિયમની વાત બતાવી અર્જુનને સર્વ સમયમાં ભગવાન ચિંતન કરવાની આજ્ઞા આપી. તેના પછી 8મા શ્લોકથી 16મા શ્લોક સુધી સગુણ નિરાકાર, નિર્ગુણ નિરાકાર અને સગુણ સાકારની પ્રાપ્તિ એટલે કે પ્રાણો રોકવાની વાત હોવાથી કઠિનતા બતાવી અને સગુણ સાકારની ઉપાસના ભગવાનનો આશ્રય લઈ તેનું ચિંતન કરવાની વાત હોવાથી સગુણ સાકારનું પ્રાપ્તિ બહુ સહજતાથી, સુગમતાથી થાય છે એ બતાવી. તો 16મા શ્લોક પછી સગુણ સાકાર સ્વરૂપનો વિશેષ મહિમા બતાવવા માટે ભગવાને 6 શ્લોક કહ્યા. અને તેમાં પણ પહેલા 3 શ્લોકમાં બ્રહ્માજીની અને તેમના બ્રહ્મલોકની અવધિ બતાવી. આગળના 3 શ્લોકમાં બ્રહ્માજી અને બ્રહ્મલોક કરતાં પણ પોતાની એટલે કે પરમાત્માની અને પોતાના લોકોની વિલક્ષણા બતાવી, જે પરમધામ, પરમ ગતિ કહ્યું. તો તાત્પર્ય એ થયું કે બ્રહ્માજીના સૂક્ષ્મ શરીર એટલે કે પ્રકૃતિથી પણ મારું સ્વરૂપ વિલક્ષણ છે. ઉપાસનાઓમાં જેટલી પણ ગતિઓ છે તે બધી જ મારા સ્વરૂપના અંતર્ગતમાં આવી જાય છે. જેમ એક હાથીના પગમાં બધા જ જાનવરોના પગ આવી જાય, એવું જ મારું સર્વોપરી સ્વરૂપ કેવળ મારા જ પરાયણ થવાથી અર્થાત મારી જ અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત થઈ જાય છે. અને મારું સ્વરૂપ પ્રાપ્ત થયા પછી સાધકની, ભક્તની ન તો કોઈ અન્ય સ્વરૂપો તરફ વૃત્તિ જાય છે અને ન તેમની આવશ્યકતા રહે છે, કારણ કે તેમની વૃત્તિ કેવળ મારા જ સ્વરૂપ તરફ રહે છે. તો આ રીતે બ્રહ્માજીના લોકથી મારો લોક, પરમધામ, પરમ ગતિ વિલક્ષણ છે. બ્રહ્માજીના સ્વરૂપથી મારું સ્વરૂપ વિલક્ષણ છે અને બ્રહ્મલોકની ગતિથી મારા લોકની, મારા લોક ધામની ગતિ વિલક્ષણ છે. તો તાત્પર્ય એ થયું કે બધા જ પ્રાણીઓનું અંતિમ લક્ષ્ય, અંતિમ ધ્યેય હું જ છું અને બધું જ મારી અંતર્ગત છે. તો ટૂંકમાં ભગવાન અહીં એ કહેવા માગે છે કે ભક્તને અનન્ય કહેવાનું તાત્પર્ય એ છે કે ભક્તિની સાથે સહેજ પણ જડતાનો અંશ, અહમનો
અંશ એટલે કે સંસ્કાર અને પોતાના અભિપ્રાયનો, પોતાની માન્યતાનો સંસ્કાર રહેતો નથી. અર્થાત કોઈ પણ બાજુ લેશ માત્ર પણ, કિંચિત માત્ર પણ ભક્તની ખેંચતાણ ન રહે. સર્વ કઈ ભગવાન જ છે, સર્વ વાસુદેવમ ઇતિ, એવો અનુભવ કરવો એ જ અનન્ય ભક્તિ છે. સુખની વાસના તો એક જ છે, પરંતુ સુખ સામગ્રી તાદાત્મ્યતા એટલે કે વિવિધતા ઓછી વધારે હોવી જરૂરી છે અને અનેક લોકોમાં હોય છે. તો બ્રહ્મલોક સુધી સુખ પણ આકૃષ્ટ ન કરે, એટલે કે તેને મુક્તિમાં સુખરૂપ અવરોધ ન થાય, સંતોષરૂપ થાય, ત્યારે જ ભક્તિ પ્રાપ્ત થાય છે. 7મા અધ્યાયમાં ભગવાને કહ્યું કે મત પરમ તરમ નાન્ય કિંચિદર. તો એ જ વાતને અહીં યસ્માત સ્થાની ભૂતાની એ ન સર્વમિદમ તતપથી કહી છે. તો આને જ આગળ 9મા અધ્યાયના 4થા અને 5મા શ્લોકમાં વિસ્તારથી ભગવાન કહેશે. તો આ બધાનું તાત્પર્ય એ થયું કે એક ભગવાન સિવાય કશું જ નથી, અર્થાત સર્વ કઈ જ ભગવાન છે. તો મિત્રો 16મા શ્લોકમાં ભગવાને જણાવ્યું કે બ્રહ્મલોક સુધી પ્રાપ્ત કરવાવાળા પાછા આવે છે અને મને પ્રાપ્ત કરવાવાળા પાછા ફરતા નથી. તો આથી કયા કયા માર્ગોએ જવાવાળા પાછા ફરતા નથી અને કયા કયા માર્ગોએ જવાવાળા પાછા ફરીને આવે છે એ બતાવવાનું હજુ બાકી રહી ગયું. તો આથી એ 2 માર્ગોનું વર્ણન કરવા માટે ભગવાન આગળના શ્લોકનો આરંભ કરે છે. તો આપણે સૌ સાથે મળી આટલે સુધી શ્લોકની ચર્ચા, શ્લોકનો સત્સંગ સોંભળ્યો, આગળ પણ સોંભળતા રહીશું. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.